મારું ગામ હું બોલીશ. કાર્યક્રમને લઈને આવી રહ્યો છું હું સુરેશ ઠાકોર આપના ગામ સાથે ખેરાલના જાગૃત રિપોર્ટર ફારૂક મેમણ અને સાગર ઠાકોર પણ. આપના ગામડે વિકાસની વાતો કે વિકાસથી વંચિત ગામડું, આવો શું છે તમારી સમસ્યા, મળીને કરીએ સમાધાન. તો આવો મળીને કરીએ ચર્ચા તમારા જ ગામમાં. રોડ રસ્તાની સમસ્યા કે પાણીની, ગટર લાઈનની હોય કે મનરેગા કૌભોન, સરપંચ કે તલાટીએ તમારા ગામ માટે શું કર્યું, વિકાસ કે ખાલી વાતો, આવો સાથે મળીને કરીએ સરકારને સવાલ. શું તમારા ગામમાં વિકાસ થયો છે કે પછી ખાલી વિકાસની વાતો. દરરોજ સાંજે 9 વાગે જુઓ ઓનલાઈન ટીવી ન્યૂઝમાં મારું ગામ હું બોલીશ અંતર્ગત ખેરાલુ વિધાનસભાના તમામ ગામડાઓનું સર્વે ઓનલાઈન ટીવી ન્યૂઝમાં. આપની સમસ્યાઓ અધિકારીઓ અને સરકાર સુધી પહોંચાડવા માટે આજે જ અમારી ઓનલાઈન ટીવી ન્યૂઝ ટીમનો સંપર્ક કરો. ફારૂક મેમણ મોબાઈલ નંબર 94-273-72-785, સુરેશ ઠાકોર 97-148-94-501, સાગર ઠાકોર 97-253-62-85. જો આપ અમને યુટ્યુબમાં જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, ફેસબુક પેજમાં જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટરમાં પણ અમને ફોલો કરો. ખેરાલુ શહેરમાં વહેલી સવારથી ચાલુ થયેલા ધોધમાર વરસાદને પગલે આજે સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાય છે. ખેરાલુના બસ સ્ટેન્ડની નજીક આવેલ રેલવેનું નાળો જે વર્ષોથી માથાના દુખાવારૂપ બન્યું છે તે આજે સંપૂર્ણ ભરાઈ જતા એસટી સહિતનો તમામ વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. ખાડિયા તરફના જે રસ્તા અલતેબા સોસાયટી તરફનો જે રસ્તો છે ત્યાં પણ ખૂબ પાણી ભરાઈ જતો. નલસે જલ યોજના હેઠળ કરેલા ખાડા આજે સુધી પુરાયા નથી અને ત્યાં 1.5 ફૂટ જેટલા ખાડા થતો એસટીનો અને સમગ્ર વાહન વ્યવહાર બંધ થવા પામ્યો છે. સમગ્ર શહેરમાં 4.5-5 ઇંચ જેટલો વરસાદ એક કલાકમાં ખાબકતો નગરપાલિકાની સ્થિતિ અસ્તવ્યસ્ત થવા જોવા મળી છે. હાલ બસ સ્ટેન્ડ વિસ્તારના કેટલાક નીચાણવાળા મકાનોમાં પણ પાણી ઘૂસી જતો રહીશો તહીમામ પોકારી ચૂક્યા છે. પંચમુખી હનુમાનજી મંદિર નજીક એક મહોલ્લામાં પણ પાણી ખૂબ ભરાઈ જતો અવર જવર બંધ કરી દેવાય છે. આમ સર્વત્ર જોવા જઈએ તો 5 ઇંચનો પડેલા વરસાદે ખેરાલુની જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે. ફારૂક મેમણ, સંદેશ ન્યૂઝ, ખેરાલુ. ખેરાલુ શહેરમાં જાણે કે આબ ફાટ્યું, શહેર ચારે કોળ જળબંબાકાર, ગાજવીજ સાથે 2 કલાકમાં 5 ઇંચથી વધુ વરસાદ. ખેરાલુ શહેરમાં સિઝનનો પ્રથમ ભારે વરસાદથી નગરપાલિકાની પોલ ખુલી. ખેરાલુ શહેરની રૂપેણ નદી 2 કાંઠે વહેતી થઈ નગરપાલિકા દ્વારા ક્યારે પણ રૂપેણ નદીની સાફ સફાઈ કરવામાં આવતી ન હોવાથી ઉલટાનું ચારે કોરથી કચરો રૂપેણ નદીમાં ઠાલવવામાં આવે છે, જેના કારણે પાણી આડા અવળા ઘૂસ્યા. બાલાપીર વાળો નીચાણવાળો રસ્તો બંધ કરાયો, નગરપાલિકાએ નદી સાફ ન કરતા કચરાના ઢગ દેખાયા. પંચમુખી હનુમાન મંદિર નજીક ઠાકોરવાસમાં પાણી ઘૂસ્યા. નગરસેવક મહેશભાઈ બારોટે આ સ્થિતિ માટે ચીફ ઓફિસરને જવાબદાર ગણાવ્યા. આપણો બોટ ડીઝલ થયેલું હોય અમે સભ્ય તરીકે નથી, એ જવાબદારી એમની ચીફ ઓફિસર ની એમની રહેશે. બરાબર. આ વિસ્તારના લોકોના પ્રશ્નો માટે શું કરશો? આ લોકોના પ્રશ્નો માટે અમે નગર પંચાયત ના ચીફ ઓફિસર ને મામલતદાર ને જોડ કરી દઈ. ખેરાલુ રેલવે ફાટકના નાળામાંથી પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ કરાયો. ખેરાલુ રેલવે ફાટક વાળું નાળું તો એટલું ભરાયું કે નાળું ભરાયા બાદ પાણી શહેરમાં વળ્યા. રૂપેણ નદી જોવા માટે લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉમટ્યા. લોકોએ સોશિયલ મીડિયામાં રીલ બનાવી કર્યા વાયરલ. 15થી વધુ ગામોના લોકો અટવાયા. દેસાઈવાડા સહિત તુલસી પ્રેરણા જેવી 5 સોસાયટીઓમાં પાણી ભરાયા. ખેરાલના ખારીકુઈ વિસ્તારમાં નગરપાલિકાએ બંપ તાજા બનાવ્યા બાદ વાહન વ્યવહાર ચાલુ કરી દેતા ફરી બંપ તૂટ્યા. ખેરાલુ મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં બહાર ગામથી આવેલા વિદ્યાર્થીઓને સ્ટાફ દ્વારા બસ સેવા પૂરી પાડી સ્ટેશન સુધી પહોંચાડાયા. મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં રેલવે નાળાની પાણી બસ સ્ટેશનથી આવતા મેદાનમાં ભરાયું. ખેરાલુ બસ સ્ટેન્ડ અને સંઘથી બાયપાસ નીચાણવાળા રસ્તામાં ગુંટણથી વધુ પાણી ભરાયા. ખેરાલુ એસટી બસોમાં ચાડા ગુરીશના રૂટ બંધ કરાયાની વિગતો મેનેજર ચૌહાણે આપી. ખેરાલુ એસટી ડેપોથી કેટલી બસો રાબેતા મુજબ ચાલી રહી છે અને કેટલી બસો રદ કરવામાં આવી છે? જે પ્રમાણે વરસાદ પડી રહ્યો છે એ મુજબ
ફક્ત ને ફક્ત એક જ રૂટ બંધ છે જે આપણે રેલવે ફાટક ખુલી છે, અંડરબ્રિજ છે, ત્યાંથી જે વાયા અંબાવાડા ગોરીસના જાડા એની સપ્લાયનું જે સંચાલન થાય છે એ સંચાલન બંધ કરવામાં નથી આવ્યું, પરંતુ ત્યાં જે રૂટની જે બસો ચાલે છે એ બસોને રેલવે અંડરબ્રિજ સુધી લાઈન પાછી ત્યાંથી મોકલવામાં આવે છે, બાકીના બધા જ હેવીના અને બીજા અન્ય ગામોના રૂટો પ્રાઇવેટ અંદર. ઓનલાઈન ટીવી ન્યૂઝ કેમેરામેન સંજુ બાબા, પ્રદીપસિંહ ઠાકોર અને સાહિલ ઠાકોર દ્વારા અલગ અલગ જગ્યાએથી વિડીયો કેમેરામાં કેદ કર્યા. ખેરાલુ એસટી બસો પણ બાયપાસ પાણીવાળા રસ્તે જવા મજબૂર. ખાડિયા વિસ્તારમાં ઘરોમાં પાણી ભરાતા સ્થાનિક લોકો પરેશાન. એકતાનગરનું પાણી ફરી વળતા સોસાયટીની દિવાલો તૂટી. અલતાયબાઈ સોસાયટી રોડ પર પાણી નિકાલની વ્યવસ્થા ન હોવાથી ખૂબ જ પાણી ભરાયા. રોડ પર વહેતા પાણીમાં બાળકો નાહવા પડ્યા. ખેરાલુ નગરપાલિકાની નલસે જળ યોજનાની પાઇપલાઇન ખોદકામ કરી યોગ્ય પેક ન કરાતા 1.5 ફૂટ ખાડા પડ્યા. ખેરાલુ હાઈવેથી બાયપાસ બસો નીકળતા મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો. વધુ સમાચારો માટે જોતા રહો ફારૂક મહેમાન અને સુરેશ ઠાકોર સાથે ઓનલાઈન ટીવી ન્યૂઝ. મ્યુનિસિપલ હાઈસ્કૂલનું જે ગ્રાઉન્ડ છે આખો દરિયો થઈ ગયું છે. અહીંયા ઘરનારું જે બનાવવામાં આવ્યું છે ઘરનારાનું પાણી ડેપો એસટી ડેપોમાં થઈ અને મેદાનમાં આવે છે, એટલે 48 કલાક સુધી પાણી ઘટવાની કોઈ શક્યતા લાગતી નથી, એટલે શાળામાં બાળકો માટે જોખમકારક થઈ ગયું. શાળામાં શું કરાવ્યું બાળકો? આજે શાળાઓમાં દરવાજા ઉપર બાળકો આવ્યા એટલેથી જ પાછા વળવા પડે. એક દોરીઓ તણાઈ ગયો.
કરવો જોઈએ.